અહીંયા શું લોંગ ટર્મ શું વ્યૂ બની રહ્યો છે? બંને સ્ટોક્સ એમ તો સારા છે, બટ અત્યારે ઓવરઓલ રેલવેઝ અને જે પાવર રિલેટેડ જે મોમેન્ટમ છે એ કોઈ એવી ગ્રેટ નથી. એન્ડ જે કેપેક્સ રિલેટેડ પ્રોબેબલી આપણે આ અપકમિંગ બજેટમાં ઇન કેસ અગર કંઈ પોઝિટિવ્સ સાંભળીએ છીએ રિલેટેડ ટુ યુટિલિટીઝ, પાવર સ્પેસ એન્ડ રેલવેઝ અલોંગ વિથ ડિફેન્સ, તો પ્રોબેબલી થોડું ઘણું મોમેન્ટમ બિલ્ડ થશે એન્ડ ઇવેન્ચ્યુઅલી આપણને થોડું ઘણું અપસાઇડ જોવા મળે. બટ અત્યાર માટે તો આ બધા જ સ્ટોક્સ થોડા કરેક્શન અને સાઇડવે કન્સોલિડેશનમાં જ રહ્યા છે લાંબા સમયથી. જોકે એરડાના આ ક્વાર્ટરના નંબર્સ કાફી સારા હતા. આરવીએનએલના હજી નંબર્સ નથી આવ્યા અને નંબર્સ થોડા સબડ્યુડ જ રહેશે. સો મારી સલાહ એ રહેશે કે આપણે જોઈએ, વેઇટ કરીએ બજેટમાં શું કયા હિસાબથી અલોકેશન્સ વધે છે યા કઈ ચેન્જીસ આવે છે, એના બાદ આપણે પ્રોબેબલી કોઈ બેટ લઈ શકીએ છીએ. બિકોઝ ડેફિનેટલી ફ્રોમ અ લોંગ ટર્મ પર્સપેક્ટિવ renewables energy is a good theme to have in the portfolio, plus railways also is a good theme. But એ જ છે કે because of the geopolitical concerns અને જે આટલી બધી volatility છે, whether this is the correct time to enter or not is a question mark. So let's wait for the big event. એના બાદ આપણે probably next week evaluate કરશું. Okay, તો બજેટ